વધારે બોલાતો હોય તો માફ કરજો કાયમ બોલો છો ખીચામાં કાઈ ન હોય ને પડકારો કોઈ દી મળો કરતા ને ઓ કહી દીજો રાણો રાણાની રીતે છે ભાઈ અને તમે ગમે ની આગળ રોવા બેહી જાવ ને કોઈ લૂંટાઈ ગયો છે કોઈ 10000 નથી દેવાના સાહેબ આમાં ખોટું હોય તો મને હવારે પાછો આપી દેજો અને કહી દેજો કે બે હું ભયાણા કાલ ગોઠ્યું હા પડશે નથી માણા અમારે હાલકના ઉતર હે રે બાપ આજ તમારો દિશે કાલ અમારી મોગન ભેળી છે ને તો કાલ અમારો જમાનો આવશે અમને ભરો હોય કલમ પાખે દેશ વિદેશે ફરે સમરાંગણે મેલું સબો વડ કલામાં કોમળ ગતિ જાજા રંગ સે જુનાણા ના નવાડ ભડતા ને નારપતિ સુખથી લગાડવા માટે ને હો હું અમારા બધા પ્રોગ્રામમાં યુટ્યુબ ખોલી લેજો અમારું ધાંગધ્રા સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ પુરાવા સાથેની વાત કરું છું આ રેકોર્ડિંગ થાય છે ધાંગધ્રાની જેલમાં એક મરદા મરદ કારણીઓ આમ હરિયા ઝાલી અને ઊભો છે ભાઈ હો અન ધાંગધ્રા દરબારે કીધું કોઈ મરદ માણસ છે તેથી હળવદની બાજુનું પંખીના માળા જેવું ચાળધરા ગામ અને ઈ ગામમાં એક નાનું એવું ગામ છે ને એનો લક્ષ્મણભાઈ આમ તો માનણભાઈ ટાપરિયા કરી અને પોતે ધાંગધ્રાના રાજકવિ છે વાત કરી દો આમ તો મને મજા આવશે પાછું કેટલા વાગશે એ ખબર નહીં રહી ભાઈ ઘટમાં ઘોડા સનગને અને આ તમે બીજે પાન આ તો હળ દીચી ભોગ ઉપર અમારું હોવન માને હાલ એટલે ધાંગધ્રાની કચારીમાં પ્રશ્ન થયો કે હવે કોઈ મરદ માણસ છે ત્યારે ટાપરિયા ચારણે પડકારો કર્યો તો દુનિયામાં ન હોય તો નભે ને પૃથ્વી પાવરલા દરબાર તમારી જેલમાં ધાંગધ્રાની હૈદમાં એક કારણીઓ છે અને જો આ પાડી દો તો મરદાનગીનું પાણી માપવાની મજા આવ્યો કે તો પરમિશન આપો કવિરાજ સત્ય ઘટના છો કે તો એની ખાતરી શું એનું પ્રમાણ શું કે હું મારી કચારીમાં ભરી કચારીમાં મારા હાથે કે હું મારા માણાની આગળ જે ગાડું બનાવરાવું અને એની આગળ કડા ધરવી દઉં હાથ કડા મેખું ધરવી દઉં અને એક હાથેથી આમ કડા ઉંબાળી દે કાઢી દે તો માનું મરજ માણા છે કાંડાનું બળ તો મપાય કે વાત દરબાર સાચી છે પણ હું જેલમાં જાઉં એ કારડિયાને મળું અને એની આગળ એને વાત કરું પછી તમને જવાબ આપું ભાઈ ધીરા ધીરા ડગલા દેતો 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 એ ચારણ જેલે આવે છે ધાંગધ્રાની હો ફરિયા ઝાલી અને સાહેબ એક મૂળનું મૂછે અને બીજો તરવારે ધવા આમાં હદ તો ત્રીજો હાથ તો નર અંગ્રેજને નમત નહીં આ મૂછની માથે હાથ રહી ગયો હોય અને એ આવીને વાત કરી કારડિયા સાહેબ જીબાન દેને આવ્યો છું હો જોજે કે પણ કવિરાજ વાત તો કરો કે ધાંગધ્રા દરબારને જીબાન આપી છે કે તમારી જેલમાં એક મરદ માણા છે કર્મી કારડિયો અને ઈ તમે બોલો ઈ કરી દે તો જ આ બાકી ના કે ગાડામાં મેખું ધરબેલા કડા છે અને જમણા હાથેથી એક એક હાથેથી કડાને ઉંબાળવાના છે કાઢી નાખવાના છે ત્યારે એને એટલું કીધું તું કવિરાજ તમે એમાં મૂંજાતા નહીં હું રાજપૂતાણીનું ધાવણ ધાવ્યો છું મને એક મહિનાની મુદત આપી દો અને એક મહિનાની મુદત પૂરી થાય ને એટલે ધાંગધ્રાની કચારીમાં બોલાવજો જો મારાથી કડું નહીં નીકળે તો તમારી તલવારને મારું માથું એમાં બીજી વાત ન હોય મારા જીવતરમાં ખૂડ પડી હોય અને સાહેબ મહિનો પૂરો થયો અને અકડાટ કચારી ભરાણી ધાંગધ્રા ઝાલા દરબારનું રાજ અને ગાડું મૂકવામાં આવ્યું કચારીમાં અને કરસન કારડિયા નામનો મરદા મરદ માણસ સડાવ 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 એ સડમ જેલમાંથી હાલ્યો આવે ભાઈઓ આ ગાડું અકડા ઠઠ કચારી ભરાણે લ્યો આ મરદનું પાણી જોવાનું હતું ભાઈ કાંડામાં બળ કેટલું છે સાહેબ બે હાથે ખેંચવાની વાત તો એક બાજુ રહી પણ ભવાનીનું નામ લઈને આમ કડાને હાથ મૂકી અને કીધું તું માં
આજ જો મારું પાણી જાય ને તો તો મારા જીવતરમાં ધૂળ પડી હોય સાહેબ માખણમાંથી મવાળો કાઢીને કડા મંડાણો કાઢવો અને આ બાજુથી ભલકારા નીકળવા મંડાણા વાહ કારડિયા વાહ કારડિયા વાહ કારડિયા થવા મંડાણું ભાઈ શિવાજી જેવા મરદા મરદ પુરુષો નો જન્મ હોત ને તો પાકિસ્તાન ની ખવરું દાઢ્યું આ આટા મારતી હોય ભાઈ બહુત પ્યાર કરતે તુમકો સનમ તમને હું પ્રેમ કરું છો કસમ ચાહે લે લો કસમ ચાહે લે લો ખુદા કી કસમ बहुत प्यार करते तुमको सनम प्रेम ની વાત છે ભાઈ હા દેવરાજભાઈ વાત કરીને બહુ ગમી મને સાચા પ્રેમ ની દેવરો આરણ દે શેણી વિજાણન ક્યારેક વાજજો આમાં ભણેલા ગણેલા છો ને બધાય કસાઈ ક્યારેક વાજજો ભાઈ મારો એવો દાવો નથી હું વિદ્વાન છું પણ તમે યુવાન છો એટલે ભાઈ તરીકે સલાહ આપું છું આપણા પુસ્તકો વાંચો તો તમને આપણા જૂની પરંપરાની યાદી રહે એટલા માટે હું જાણું છું તમને નથી ખબર પડતી દાવો ક્યારે મેં કર્યો જ નથી ભાઈ આયા તો કઈક રાણા રમી ગયા વિધ વિધ પહેરીને વે પણ ભજ્યા વીર ભભૂતિયા કોઈ દી નાવે મોજ નરે એટલે વાંચ્યો શેણી વિજાણ દેવરો આલણ ને લેલા મજનું આ ફોન ના ડબલા આગા લઈને મને એકચ્યુઅલી છે ને હવે તે જમી લીધું નથી જમ્યું તું મારો ગટો કેટલા જમાડીને જમાશી અમને નથી ખબર ભાઈ તું મારી જોડે બોલ નહીતર પછી હું મોનોકોટો પી લઈશ પી લે ને એટલે ઓલીને પીવા નદી નું આવે ભાઈ આવા પ્રેમ નું ભાઈ આને પ્રેમ નો કેવાય ડબલા ખૂણા ના આંકા લઈને વયા જાય અને એમાં પાછા ધીરુભાઈ અંબાણીએ મેર કરી દીધી ઓલું જાણે ફ્રી માં તો બધું જીઓ માં તો ધડબડાટી વાગે ભાઈ પણ પ્રેમ તો કર્યો તો મારી હેણભાઈ ને વિજાણ લેવો અડધા હેમાળા ની માલકુર જેથી હેણભાઈ ગળી ગયા ને ત્યાં તો વિજાણ જંતર લઈને પૂગ્યો ભાઈ હે હેણભાઈ બહાર નીકળી જાય હેમાળા માંથી કે પણ વિજાણન હવે છેલ્લી વાર તારું જંતર સંભળાવી દે અડધું હાડ તો મારું હેમાળામાં ઓગળીને હાલવા માંડેલું છે તેથી વિજાણ ઉભો ઉભો એટલું બોલે છે ખેણભાઈ દુનિયામાં એક કથા એવી હતી કે શ્રવણે કાવડમાં પોતાના મા બાપ ને ફેરવ્યા હતા આ વિજાણના પ્રેમમાં જો પાપ ન હોય ને તો અડધા હેમાળા ગાળી નીકળી જાય હેણભાઈ કાવડમાં જો તને ન ફેરવું ને તો તો વિજાણ બોલ્યો ન બોલ્યો થાય સાહેબ આને પ્રેમ કહેવાય હા તમે એકચ્યુઅલી પછી મને ભૂલમાં દાંત કાઢેતા તો 10-10 કિલોમીટરના પલા કાપી જાય હા ઓલા તો બકાલું લેવા નીકળ્યા હોય એને ખબર ન હોય એને દાંતે બીજે કાઢ્યા હોય માથે ઓઢીએ બીજાઈ લીધું હોય ન્યા જેમ કે ન બોલો તો કઈ નહીં હસો તો ખરા પછી ઓલા કે ભાઈ અમને ખબર નથી માતાજી ના મામા તમારે સામું દાંત કાઢ્યા હોય તો પછી ભૂંડા લાગીને પાછા આવે એને હરસુરભા કાયમ કેતા ભાઈ માફ કરજો વધારે બોલો હરસુરભાઈ ગઢવી બહુ તરકવાળા હતા એ કે ભાઈ તમે ખોટા દોડો છો યાર તમે એકચ્યુઅલી તમારો બગીચો હારો રાખો કોયલું આવશે યાર